Hare Krishna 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 Hare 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 Ram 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 Hare Hare. Hare Krishna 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 Hare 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 Ram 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 Hare Hare. Hare Krishna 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 Hare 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 Ram Ram Hare Hare. Hare Krishna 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 Hare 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 Ram Ram Hare Hare. Hare Krishna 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 Hare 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 Ram Ram Hare Hare. Hare Krishna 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 Hare Ram Hare Hare. Hare Krishna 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 Hare Ram Ram Hare Hare. Hare Krishna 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 Hare Ram Hare Hare. Hare Krishna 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 Hare Ram Ram Hare Hare. Hare Krishna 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 Hare Ram Ram Hare Hare. Hare Krishna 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 Hare Ram Hare Hare. Hare Krishna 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 Hare Ram Hare Ram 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 Hare Hare. Hare Krishna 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 Hare Hare Ram Ram Hare Hare. Hare Krishna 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 Hare Ram Ram Hare Hare. Hare Krishna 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 Hare Ram Ram Hare Hare. Hare Krishna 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 Hare Ram Ram Hare Hare. Hare Krishna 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 Hare Ram Ram Hare Hare. Hare Krishna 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 Hare Ram Ram Hare Hare. Hare Krishna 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 Hare Ram Ram Hare Hare. Hare Krishna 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 Hare Ram Ram Hare Hare. Hare Krishna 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 Hare Ram Hare Hare. Hare Krishna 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 Hare Ram Ram Hare Hare. Hare Krishna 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 Hare Ram Hare Hare. Hare Krishna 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 Hare Ram Ram Hare Hare. Hare Krishna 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 Hare Ram Ram Hare Hare. Hare Krishna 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 Hare Ram Ram Hare Hare. Hare Krishna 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 Hare Ram Ram Hare Hare. Hare Krishna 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 Hare Ram Ram Hare Hare. Hare Krishna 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 Hare Ram Ram Hare Krishna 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 Hare Ram Ram Hare Hare. Hare Krishna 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 Hare Ram Hare Krishna Hare Hare. Krishna Krishna Hare Ram Hare Krishna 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 Hare Ram Krishna Krishna Hare Ram Hare Hare. Hare Krishna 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 Hare Ram Ram Hare Hare. Hare Krishna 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 Hare Ram Hare Hare. Hare Krishna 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 Hare Ram Ram Hare Hare. Hare Krishna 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 Hare Ram Hare Hare. Hare Krishna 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 Hare Ram Hare Hare. Krishna Hare Ram Hare Krishna Krishna Hare Ram Hare Krishna Hare Ram Hare Hare. Jai Gopi Jana Vallabha Girivardhari. Jai Gopi Jana Vallabha Girivardhari. Yashodanandana Vrajjana Ranjana. Yashodanandana Vrajjana Ranjana. Yamuna Tiravancha. Yamuna Tiravancha. Radha Madhava Kunja Vihara. Radha Madhava Kunja Vihara. Yashodanandana Vrajjana Ranjana. Yashodanandana Vrajjana Ranjana. Yamuna Tiravancha. Yamuna Tiravancha. Jai Radha Madhava Kunja Vihara. Hare Krishna. ISKCON Hare Krishna Prabhuji. Hare Krishna Prabhuji. संतोष तरफ थी
આપ સૌનું સ્વાગત કરું. મને અનહદ આનંદ થાય છે. વેલકમ. હરે કૃષ્ણ પ્રભુજી. ISKCON હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ પ્રભુજી. તરફથી આપ સૌનું સ્વાગત કરું. મને અનહદ આનંદ થાય છે. વેલકમ. પ્રભુજી પાછળ અવાજ આવે છે, તમે બોલી લ્યો છો ને એના પછી. હવે બંધ કર્યો. વેલકમ. તમારા બધાનું સ્વાગત છે. ખૂબ ખૂબ સ્વાગત છે. આજે 19મો શ્લોક લેવાનો છે આપણે. સો લેટ અસ સ્ટાર્ટ વિથ મંગલાચરણ. જ્ઞાનતિમિરાંધસ્ય જ્ઞાનાંજન શલાકયા ચક્ષુર ઉન્મિલિતમ યેન તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. શ્રી ચૈતન્ય મનોભીષ્ટમ સ્થાપિતમ યેન ભૂતલે સ્વયં રૂપ રામયં દદાતિ સ્વપદાન. વંદેહમ શ્રી ગુરુ શ્રીયુતમ પદકમલમ શ્રી ગુરુન વૈષ્ણવાંશ્ચ શ્રી રૂપમ સાગર જાતમ સગણ રઘુનાથાન્વિતમ તમ સજીવમ સાદ્વૈતમ સાવધૂતમ પરિજન સહિતમ કૃષ્ણ ચૈતન્ય દેવ શ્રી રાધા કૃષ્ણ પાદા સગણ લલિતાન શ્રી વિશાખાન્વિતાંશ્ચ. હે કૃષ્ણ કરુણા સિંધો દીનબંધો જગતપતે ગોપેશ ગોપિકા કાંત રાધાકાંત નમોસ્તુતે. તપ્ત કાંચન ગૌરાંગી શ્રી રાધે વૃંદાવનેશ્વરી વૃષભાનુ દેવી પ્रणमामि हरिप्रिये. वाञ्छा कल्पतरुभ्यश्च कृपा सिन्धोभ्य एव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः. अनंत कोटि वैष्णव वृंद की जय. श्रीला प्रभुपाद की जय. उत्तम की जय. सदगुरु देव की जय. नमः ओम विष्णुपादाय कृष्ण पृष्ठाय भूतले श्रीमते भक्ति वेदांत स्वामिने इति नाम्ने. नमस्ते सारस्वते देव्ये गौरवाणी प्रचारिणे निर्विशेष शून्यवादी पाश्चात्य देशतारिणे. जयो श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर शिवास आदि गौर भक्त वृंद. हरे कृष्ण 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 हरे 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 राम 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 हरे हरे. મહત્વનું છે મંગલાચરણ. મંગલાચરણમાં પણ ખાસ કરીને પૂર્વવર્તી આચાર્યોને અને ભગવાનના ભક્તોનું આવાહન કરીએ છીએ ને ત્યારે બહુ જ મહત્વનું છે. ભગવાનના ભક્તો ભગવાનને અત્યંત પ્રિય છે. આપણે વાત કરીએ તો અને ઇટ ઇઝ ભગવાન એવું કહે છે કે જેટલું આપણે એમના ભક્તોને ભજશું એટલું આપણે એમને વધારે જાણી શકીશું. ઓમ નમો ભગવતે વાસુદેવાય. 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 નારાયણં નમસ્કૃત્ય નારાયણં નમસ્કૃત્ય નરં ચૈવ નરોત્તમં નરં ચૈવ નરોત્તમં દેવીં સરસ્વતીં વ્યાસં દેવીં સરસ્વતીં વ્યાસં ઓ જય મુદીરે તતો જયમુદીરયે. નષ્ટપ્રાયેષ્વ અભદ્રેષુ નષ્ટપ્રાયેષ્વભદ્રેષુ યં ભાગવત સેવયા
नित्यं भगवतसेवया भगवती उत्तम श्लोके भगवती उत्तमश्लोके भक्तिर्भवति नैष्ठिकी भक्तिर्भवति नैष्ठिकी અત્યંત મહત્વના આ શ્લોકનું આપણે 2 દિવસ પારાયણ કર્યું અને એનું જે અમૃત છે એને અનુભવવાનો પ્રયત્ન કર્યો. એના પછીનો આગળનો શ્લોક છે આ પણ ભક્તિની વ્યાખ્યામાં કહી શકાય છે વન ઓફ ધ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ શ્લોક છે. લેટ મી મેક એડમિન્સ તો તમે સાઉન્ડ કંટ્રોલ કરી શકો. many a times આપણે ઘણા નવા પાર્ટિસિપન્ટ હોય છે તો એમને ખ્યાલ નથી હોતો કે બેકગ્રાઉન્ડ નોઇઝ હોય તો બંધ રાખવું જોઈએ. See that. ઓગણીસમો શ્લોક છે બીજા અધ્યાયનો ભાગવતમના પહેલા સ્કંદનો. હરે કૃષ્ણ. દેખાય છે? યસ પ્રભુ. હા પ્રભુજી. તદા રજસ્તમો ભાવાઃ રજતમો ભાવાઃ કામલોભાદયશ્ચયે एतैरनाविद्धम् शीतं सत्त्वे प्रसीदति शीतं सत्त्वे प्रसीदति तदा रजस्तमो भावाः कामलोभादयश्चये एतैरनाविद्धम् शीतं सत्त्वे प्रसीदति तदा रजस्तमो भावाः कामलोभादयश्चये एतैरनाविद्धम् शीतं सत्त्वे प्रसीदति रजस्तमो भावः तदा कामलोभादयश्चये चेत एतैरनाविद्धम् स्थितं सत्त्वे प्रसीदति तदा रजस्तमो भावाः कामलोभादयश्चये एतैरनाविद्धम् स्थितं सत्त्वे प्रसीदति तदा रजस्तमो भावाः कामलोभादयश्चये
चेतयेतेर्नाविद्धम् स्थितं सत्त्वे प्रसीदति तदा रजस्तमो भावा कामलोभादयश्च ये एत एतेर्नाविदम् स्थितं सत्त्वे प्रसीदति तदा रजस्तमो भावा कामलोभादयश्च ये चेत एतेर्नाविद्धम् स्थितं सत्त्वे प्रसीदति तदा रजस्तमो भावाः कामलोभादयश्च ये चेत एतैर्नाविद्धम् स्थितं सत्त्वे प्रसीदति तदा रजस्तमो भावा कामलोभादयश्च चेत ऐतर्नाविद्ध स्थितं सत्त्वे प्रसीदति तदा रजस्तमो भावः कामलोभादयश्च ये चेत एतैर्नाविद्धम् स्थितं सत्त्वे प्रसीदति तदा रजस्तमो भावाः कामलोभादयश्च ये चेत एतैर्नाविद्धम् स्थितं सत्त्वे प्रसीदति મહત્વનો શ્લોક છે આજે. એના અનુવાદ લેશું. અનુવાદ નહીં, શબ્દાર્થ લેશું અને શબ્દાર્થ પછી આપણે એનું ભાવાર્થ, અનુવાદ અને અનુવાદ પછી ભાવાર્થ. That's how the sequence. તદા ત્યારે, રજોગુણ, તમોગુણ, ભાવો, કામ વિષય વાસના, લોભ,
આદયઃ વગેરે ચ અને યે તેઓ ચિતઃ મન એતૈ આનાથી અનાવિદ્યમ પ્રભાવિત થયા વિના એકદમ સ્થિર રહે છે. સત્વે સત્વગુણમાં પ્રસિદ્ધતિ સંપૂર્ણપણે સંતુષ્ટ થાય છે. હૃદયમાં પ્રેમમયી ભક્તિ જેવી દ્રઢપણે સ્થાપિત થાય છે કે તરત જ કામ, ઈચ્છા, લોભ વગેરે રજોગુણ અને તમોગુણની અસરો હૃદયમાંથી દ્રશ્ય થાય છે. પછી ભક્ત સત્વગુણમાં સ્થાપિત થાય છે અને તે સંપૂર્ણપણે સુખી બને છે. બહુ સરસ. સો લેટ મી સી બુક કોની પાસે છે, કારણ કે હું ચેન્જ કરીશ ને એમાં થોડો ટાઈમ લાગશે. સો યસ, યુ કેન રીડ ધીસ. હા, પરેશ પ્રભુ. હરે કૃષ્ણ પરેશ પ્રભુ. હરે કૃષ્ણ. છે ને તમારી સામે? હા છે. ચાલો વાંચો. અનુવાદ નહીં, ભાવાર્થ બાય હિઝ ડિવાઇન ગ્રેસ ચરણારવિંદ ભક્તિવેદાંત સ્વામી શ્રીલા પ્રભુપાદ કી જય. જીવાત્મા પોતાની સ્વાભાવિક બંધારણીય સ્થિતિમાં આધ્યાત્મિક સુખમાં પૂર્ણપણે સંતુષ્ટ હોય છે. જીવનની આ દશાને બ્રહ્મભૂત કે આત્માનંદી અથવા આત્મસંતોષની દશા કહે છે. આ આત્મા સંતોષ કોઈ નિષ્ક્રિય મૂર્ખના સંતોષ જેવો નથી. જડ મૂર્ખ તો મૂર્ખાઈ ભરેલા અજ્ઞાનની દશામાં છે, જ્યારે આત્મસંતોષ આત્માનંદી તો જીવનની ભૌતિક દશાથી પર છે. ભક્ત જ્યારે ભક્તિમાં બરાબર દ્રઢ થાય છે ત્યારે તરત જ પૂર્ણતાની આ કથા તેને પ્રાપ્ત થાય છે. ભક્તિ એ કોઈ નિષ્ક્રિયતા નથી, પણ તે આત્માની શુદ્ધ પ્રવૃત્તિ છે. આત્માની પ્રવૃત્તિ પદાર્થના સંસર્ગમાં આવતા ભ્રષ્ટ થાય છે અને તેથી વિષય વાસના, ઈચ્છા, લોભ, આળસ, મૂર્ખતા અને ઊંઘ જેવી રોગિષ્ઠ પ્રવૃત્તિઓના સ્વરૂપે તે વ્યક્ત થાય છે. ભક્તિનો પ્રભાવ રજસ અને તમસની આ અસરોની સંપૂર્ણ નાબૂદી દ્વારા દેખાઈ આવે છે. ભક્ત તરત જ સત્વ ગુણમાં સ્થાપિત થાય છે અને તે વાસુદેવની દશા અથવા નિર્ભેળ સત્વ કે શુદ્ધ સત્વની દશાએ ઉન્નત થવા માટે આગળ પ્રગતિ કરે છે. માત્ર આ શુદ્ધ સત્વની દશામાં જ ભગવાન પ્રત્યેના પવિત્ર પ્રેમને લીધે તે હંમેશા શ્રી કૃષ્ણના પ્રત્યક્ષ દર્શન કરી શકે છે. ભક્ત હંમેશા શુદ્ધ સત્વ ગુણમાં હોય છે, તેથી તે કોઈને નુકસાન કરતો નથી. પરંતુ એક અભક્ત માણસ ભલે ગમે તેટલું ભણેલો હોય તો પણ તે હંમેશા નુકસાનકારક જ હોય છે. ભક્ત નથી મૂર્ખ નથી રજોગુણી. નુકસાન પહોંચનાર મૂર્ખ અને ક્રોધી લોકો ભલે પોતાના બાહ્ય દેખાવથી ગમે તેટલી જાહેરાત કરે તો પણ ભગવાનના ભક્ત થઈ શકતા નથી. ભક્ત ભગવાનના બધા ગુણોની લાયકાત હંમેશા ધરાવતો હોય છે. માત્રાની દ્રષ્ટિએ આવી લાયકાત ભલે જુદી હોય, પણ ગુણાત્મક રીતે ભગવાન અને તેનો ભક્ત બંને એક અને અભિન્ન છે. બોલો શ્રી શીલા પ્રભુપાદ કી જય. હરે કૃષ્ણ. જ્ઞાનતિમિરાંધસ્ય જ્ઞાનાંજન શલાકયા ચક્ષુરુન્મિલિતમ યેન તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. નમો વિષ્ણુપાદાય કૃષ્ણપૃષ્ઠાય ભૂતલે શ્રીમતે ભક્તિવેદાંત સ્વામિનેતિ નામિને નમસ્તે સારસ્વતી દેવે ગૌરવાણી પ્રચારિણે નિર્વિશેષ શૂન્યવાદી પાશ્ચાત્ય દેશના. શીલા પ્રભુપાદ કી જય. અત્યંત મહત્વનો આ શ્લોક છે. કેમ મહત્વનો છે? આગળનો પણ મહત્વનો હતો. આગળનો કયો શ્લોક હતો? કોણ જોયા વગર બોલી બતાવશે? Who can speak without looking? બોલો બોલો. નષ્ટ પ્રાયેષુ અભદ્રેષુ નિત્યમ ભાગવત સેવયા ઉત્તમ શ્લોકે ભક્તિર ભવતિ નૈષ્ઠિ. કેટલા હેન્ડ રેસ થયા હતા અમરીશ પ્રભુ? 5 થયા હતા.
તો 5 જણાને તો પાક્કો આવડે છે. આટલા ટાઈમથી આપણે બોલીએ છીએ એટલે. આ પેલું કાલ્પનિક દોષો જેવું તમે કરી નાખ્યું છે. 2.7 કેમ મોઢે થઈ ગયો તો એમાં આ પણ બધા મોઢે થઈ ગયો. પ્રભુજી આ શ્લોક આખો મોઢે થઈ ગયો છે. મોડે થઈ ગયો છે ને એ બહુ મોટું વરદાન છે. દિવસમાં પ્રભુ લગભગ દિવસમાં બહુ ઘણી વાગોળીએ છે. દિવસમાં ઘણી બધી વાગોળીએ છે આને. બહુ સરસ. એના પછીનો આ શ્લોક એટલે આપણને એને વધારે એક્સપાન્ડ કરે છે. હરે કૃષ્ણ. બેકગ્રાઉન્ડ પ્લીઝ. તો અભદ્ર નાશ પામે છે એવું આપણને આગળના શ્લોકમાં કીધું. હવે અહીંયા આગળ કહેવામાં આવે છે કે એ સમયે રજોગુણ અને તમોગુણ બે વસ્તુ જે છે, રજોગુણ ને તમોગુણ આપણને દેખાય નહીં, બરાબર? આપણે ગુણ જોવા હોય તો દેખાય? ના દેખાય. તમારા બધા તમે જ્યાં આગળ બેઠા છો ત્યાં આગળ પંખો કે લાઈટ ચાલુ હશે ને? ચાલુ છે કે નહીં? પાર્થ પ્રભુ, અમરીશ પ્રભુ? યસ પ્રભુ, ચાલુ છે. ચાલુ છે ને? તો એની અંદરનો કરંટ તો દેખાતો નથી આપણને. દેખાય છે? નથી દેખાતો. પણ એનો પ્રભાવ છે, એની અસર છે એ દેખાય છે કે ભાઈ પ્રકાશ આવે છે, લાઈટ ચાલુ છે તો, અથવા ફેન ચાલુ છે તો પવન આવે છે, રાઈટ? અથવા એના પાંખિયા ફરી રહ્યા છે, એ દેખાય છે. એટલે ગુણ જે છે એ ડાયરેક્ટલી આપણે એને જોઈ ન શકીએ કે મારામાં કયો ગુણ ચાલી રહ્યો છે. પણ હું જપા કરતો હોઉં ને મારામાં ભોગ વાસનાના વિચારો આવે તો દેખાય કે ભાઈ રજોગુણ જે છે એનો પ્રભાવ થઈ રહ્યો છે. અથવા તો સરસ મજાની 7 કલાક ઊંઘ લીધી હોય અને છતાંય જેવી ગૌમુખીમાં આંગળી હાથ નાખ્યો અને આપણે નહીં પેલું ગઈકાલે વાત થઈ હતી કે સ્વિચ પડી ગઈ, તરત જ ઝોકા આવવાના ચાલુ થઈ જાય, તો તમો ગુણ જે છે એ પ્રભાવી છે એમ કહી શકાય. એટલે આ બધા ગુણ જે છે એને પ્રત્યક્ષ રીતે ન દેખાય પણ એના પ્રભાવથી, એની અસરથી આપણે એને જાણી શકીએ. તો આ જે ગુણ જે છે એ ગુણના પ્રભાવ અને અસરમાં મુખ્ય કયા છે? કામ, લોભ, આદિ કીધું છે એટલે બધું જ આવી ગયું. કામ, ક્રોધ, લોભ, મોહ, મદ, મત્સર, આદિ, એ બધું જ જે છે એ દૂર થાય છે. અને સત્વ ગુણમાં પરમ પ્રસન્નતા થાય છે. કોઈ એમ કે આ સત્વગુણ આપણો ભૌતિક સત્વગુણ છે. ના, આ સત્વગુણની વાત છે ભક્તિના સત્વગુણની વાત છે, જે શુદ્ધ સત્વમાં આવે છે. શુદ્ધ સત્વ એટલે વિધાઉટ એની ટિંજ ઓફ રજો એન્ડ તમસ. એનું આટલું બી પ્રમાણ ના હોય, કમ્પ્લીટલી, રાઈટ? જ્યારે તમે એટલી પ્રસન્નતાથી હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે કરતા હો, સ્વાભાવિક રીતે, રાઈટ? તમે ભાગવતમનો એકદમ એક ધ્યાનપણે સાંભળતા હો, સ્વાભાવિક રીતે એ જે છે આપણને પ્રસન્નતા આપે છે, રાઈટ? કેમ આજે ઘણી વાર એવું થાય, ના આજે તો સવારના ઉઠવું નથી, મોડું, અહીંયા આગળ કાનની બૂટમાં દુખાય છે, રાઈટ? આટલા બધા વાર છે, એકાદ વાર છે ને અચાનક ઉખડી ગયો નથી, દુખાય છે, આજે નથી કરવું. પગના નવડામાં જરા તકલીફ છે એટલે આજે મંગળા આરતી નહીં કરીએ તો ચાલશે, રાઈટ? માળા થોડી મોડી કરશું તો ચાલશે. ભાગવતમનો ક્લાસ, આજે તો સન્ડે છે ને, આજે થોડું બીજું બધું મહત્વનું કામ હોય ને, એ મહત્વનું કામ શું છે? એ મહત્વનું કામ રજોગુણ ને તમોગુણ છે, રાઈટ? The topmost important work which is not allowing us to become Krishna conscious, right? આપણને કંઈક ને કંઈક બીજું એવું યાદ લગાડી દે. આજે ઓછા લોકો છે ને, સ્વાભાવિક છે, રજોગુણ તમોગુણ જે છે આપણને આમ ખેંચી રહ્યો છે દોરડેથી, આપણે ખેંચાઈ રહ્યા છીએ. પણ એનું અસર શું છે? તો અસર જ છે, ભક્તિ જ છે. મન ના થાય તો પણ મંગલા આરતી કરીને કરીએ, ઉઠીને કરીએ, રાઈટ? મન ના થાય તો બી આપણે સવારના 16 માળા પૂરી કરીએ. મન ના થાય તો પણ ભાગવતમની ચર્ચામાં આપણે રેગ્યુલર ભાગ લઈએ. તો શું થશે કે એ કરતા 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 રજોગુણ તમોગુણ જે છે એ નાશ પામશે અને પછી એમાં જ ટેસ્ટ આવશે, રાઈટ? સિક્વન્સ છે, મે બી થોડું કોમ્પ્લિકેટેડ લાગે તમને. સિક્વન્સ શું છે? સિક્વન્સ છે કે રજો ને તમો છે એટલા માટે ટેસ્ટ નથી આવતો. દાખલા તરીકે પ્રભુપાદનો એક બહુ જ ફેમસ દાખલો એ હંમેશા કોટ કરે કે કમળો કે પીળીઓ, કમળો થયો હોય તો કે શેરડીનો રસ જે છે એ કડવો લાગે, બરાબર? પીળીઓ આઈ થિંક તો એ થયો હોય તો કડવો લાગે, પણ કે એ જ એનું અસર છે એટલે એ જ પીધા કરવાનો. જોન્ડિસ યા કમળો આઈ થિંક તો એ જ પીધા કરવાનો. ઓલ આર સેમ પ્રભુ. હે? ઓલ આર સેમ. જોન્ડિસ ઇન ઇંગ્લિશ સાયન્ટિફિક નેમ, પીલે હિન્દીમાં અને કમળો ગુજરાતીમાં. અચ્છા, થેન્ક યુ. મારું અજ્ઞાન છે થોડું. તો એ જે છે એને ટેસ્ટ જ ના આવે. પણ પછી જેમ જેમ સારો થતો જાય, કારણ કે શેરડીના રસથી જ સારો થાય, જેમ જેમ સારો થતો જાય એમ એને એમાં ટેસ્ટ આવવા મળે, રાઈટ?
બીજું સામાન્ય ઉદાહરણ, જો તાવ આવ્યો હોય અને ખાવા જવાનું હોય તો એટલે ખાવાનો ટાઈમ થયો હોય તો એમ થાય ઠીક છે જવું પડશે, ખાવાનું ખાવું પડશે. બીજું અંદર ઉતરતો જ ના હોય કોળીઓ શું થાય? દાખલા તરીકે કોરોના થયો તો એની દવાઓ લીધી હોય, ભયંકર ભારે દવાઓ, તો ઇવન સારા થઈ ગયા પછી પણ કેટલાય દિવસ સુધી ખાવાનો ટેસ્ટ જ ના આવતો હોય, રાઈટ? અને સારો માણસ હોય તો અરે ભાગવતમ ક્લાસ પૂરો થયો, ચાલો નાસ્તો લાવો, બપોરે 12-1 વાગે હા જમવાનો ટાઈમ થઈ ગયો. એટલે આ જે ટેસ્ટ છે, ભૂખ જે છે, એ ભૂખ ક્યારે ઉગડે કે જ્યારે આપણે સંપૂર્ણપણે ક્યોર થઈ ગયા હોઈએ. ક્યોર થઈ ગયા હોઈએ એટલે કે આપણે સાજા થઈ ગયા હોઈએ, રાઈટ? એટલે આપણે બધા શું છીએ, કંઈક ને કંઈક રીતે આ આપણી ભૌતિક બીમારી છે કે જે આપણને કૃષ્ણ તરફ, કૃષ્ણ ભાવનામૃત તરફ, ભગવાનના ભક્તો તરફ, ભાગવતમ તરફ, ભગવાનના નામ તરફ, ભગવાનની સરસ મંગલા આરતી તરફ જવામાં વચ્ચે અડચણ બને છે, રાઈટ? પણ જેમ જેમ એ રોગ દૂર થતો જશે એમ એમ આપણને એમાં આનંદ આવશે. પ્રસિદ્ધતી, રાઈટ? પ્રસિદ્ધતી, પ્રસન્નતા થશે. પણ શેનાથી પ્રસન્નતા થશે કે સત્વ ગુણમાં સ્થાપિત થઈશું, રજ અને તમોગુણ દૂર થશે. રજ અને તમોગુણ કેમ દૂર થશે? જેમ આપણે ભક્તિ કરશું એમ, બરાબર? દવા પણ એ છે, અને જેને કહેવાય ને કે દવા પછીનો જેને કહેવાય ફાયદો પણ એ જ છે, રાઈટ? એટલે એક જ દવાથી રોગ પણ દૂર થાય છે અને એ જ દવાથી શક્તિ પણ મળે છે અને પ્રસન્નતા પણ મળે છે, રાઈટ? એટલે ઓલ આર ડિપેન્ડન્ટ. ઇનિશિયલી વી હેવ ટુ પુશ અવર માઇન્ડ, રાઈટ? ઇનિશિયલી ભક્તોના સંગમાં હોઈએ, રેગ્યુલરલી, ભલે એમ લાગે કે ઘણું બધું ઓવર ધ હેડ જાય છે, OTH, પણ સ્ટીલ ઇફ યુ કીપ હિયરિંગ, કારણ કે ઓલ ચેન્જીસ, મેં તો મારા જીવનમાં હું જેટલાને પણ મળ્યો છું લગભગ બધા જીવનમાં પરિવર્તન માત્ર ને માત્ર શ્રવણમથી આવે છે, રાઈટ? એટલે આપણે રેગ્યુલરલી નિત્યમ ભાગવત સેવયા છે ને, નષ્ટ પ્રાય સ્વભદ્રેષુ, રાઈટ? નિત્યમ જેમ જેમ સાંભળશું અંદર એટલું બધું જબરજસ્ત ક્લિનિંગ ચાલી રહ્યું છે ને કે ખબર નથી પડતી આપણને, કારણ કે ઢગલો એટલો મોટો છે. કોઈ કે કૃષ્ણ નામ, ખાલી કૃષ્ણ બોલો, કેટલા બધા પાપ બળી જાય. અરે હું તો કેટલી બધી વાર બોલ્યો, મને તો ખબર નથી પડતી, રાઈટ? ખબર નથી પડતી કારણ કે છે એટલું બધું અંદર, પણ કેટલો નાશ થઈ ગયો તમને વી કાન્ટ ઇમેજિન. ખાલી શાસ્ત્રના શબ્દોમાં વિશ્વાસ હોવો જોઈએ. વી શુડ ટ્રસ્ટ, રાઈટ? આપણને વિશ્વાસ આવતા પણ વાર લાગે, પણ ત્યાં સુધી આપણે જો કર્યા જઈએ સંઘની અસરમાં, then it is going to be nectar, અમૃત છે, રાઈટ? સાચી પ્રસન્નતા જે છે હૃદયની, એ સાચી પ્રસન્નતા ક્યારે આવે? રજોગુણ ને તમોગુણ દૂર થાય તો આવે. 101% લખી રાખજો. કોઈ એમ કે હું બહુ જ કામ કરું છું, બહુ જ પૈસા કમાઉં છું, બહુ જ આનંદ કરવા માંગુ છું ને કરી રહ્યો છું, સ્ટીલ હી ઇઝ નોટ હેપી બાય હાર્ટ, રાઈટ? પ્રસન્નતા નથી. સાચી પ્રસન્નતા જેને કહેવાય ને હૃદયની, એ સાચી પ્રસન્નતા ત્યારે આવે કે જ્યારે રજસ અને તમસ બંને દૂર થાય. કોઈ કે હું આજ તો 14 કલાક ઊંઘી ગયો, હવે તો એટલી મજા છે ને, રાઈટ? ઘણું બધું જેને કહેવાય કે નશો કર્યો, તો બહુ મજા છે. ઇટ ઇઝ નોટ રિયલ હેપીનેસ, રાઈટ? સાચી પ્રસન્નતા સત્વે પ્રસિદ્ધતી, કેટલું સરસ કીધું છે, રાઈટ? પરમ પ્રસન્નતા થાય, પરમ પ્રસન્નતા, અને એના ફળ રૂપે ભગવાનની પ્રેમ ભક્તિમાં સ્થાપિત થઈ શકાય, રાઈટ? પ્રેમ ભક્તિ જે છે એ ભક્તિનું 9મું પદ છે, રાઈટ? 9ધા ભક્તિમાં. તો એમાં જ્યારે આપણે સ્થાપિત થઈએ ત્યારે શુદ્ધ સત્વ 100% ડોમિનેટ થાય, અને એના કારણે આપણે જેને કહેવાય કે સાચો આનંદ અનુભવીએ છીએ. રૂપ ગોસ્વામી મહારાજ, વિશ્વનાથ ચક્રવર્તી પાદ બંને જે છે આ સ્તરને રુચિ અને આસક્તિનું સ્તર પણ કહે છે, રાઈટ? શ્રદ્ધા, સાધુ સંગ, ભજન ક્રિયા, અનર્થ નિવૃત્તિ, નિષ્ઠા, રુચિ અને આસક્તિ, રાઈટ? આ બહુ જ મહત્વનું છે એકચ્યુઅલી. આપણને એમ લાગે કે આટલા બધા પગથિયા છે, ભાઈ શું થશે? તમે જ્યાં પણ જે પણ પગથિયામાં પહોંચ્યા ને, બહુ જ ઇમ્પોર્ટન્ટ સ્ટેટમેન્ટ છે આ. જીવ ગોસ્વામી મહારાજ પણ એનું અનુમોદન આપે છે કે જે પણ સ્ટેજમાં પહોંચ્યા ને ત્યાંથી જ આગળ શરૂઆત કરવાની છે. સમજો કે પ્રયત્ન કરતા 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 આપણે નિષ્ઠાના સ્ટેજ સુધી પહોંચ્યા, રાઈટ? અને હું ત્યાં સુધી પહોંચ્યો ને મારું મૃત્યુ થયું. મારા નેક્સ્ટ જન્મમાં મારે નિષ્ઠાથી જ ચાલુ કરવું પડશે. એવું નહીં કે શ્રદ્ધા, સાધુ સંગ, ભજન ક્રિયા, અનર્થ નિવૃત્તિ, ઇટ ઇઝ ઓલ ડન. અહીંયા આગળ તો એવું છે કે અત્યારે PhD કર્યું, નેક્સ્ટ જન્મમાં જાઓ તો ફરીથી A for apple, B for ball કરવાનું, રાઈટ? ભક્તિમાં એવું નથી, રાઈટ? સો મેની ટાઈમ્સ વી સી વેરી યંગસ્ટર્સ, બહુ નાના હોય, નાનપણથી જ વી કેન સી કે દે આર લાઈક, આઈ મીન
બોર્ન અથવા તો એવા કુટુંબમાં હોય. આપણે વાત થઈ હતી લાસ્ટ ટાઈમ જ્યારે અતુલ કૃષ્ણ પ્રભુનું લેક્ચર હતું ને, ત્યારે એમને લેક્ચરમાં કીધું હતું કે એમને એમના મિત્રના છોકરાઓ માયાપુરમાં જોયા, ગુરુકુલમાં સ્ટડી કરે છે. તો એમના મિત્ર એ પોતે પણ ઓસ્ટ્રેલિયાથી આવ્યા, એટલે આફ્ટર હી બીકેમ યંગ, મે બી અરાઉન્ડ 20s, હી કેમ ઇન ટુ કોન્ટેક્ટ વિથ પ્રભુપાદ, અને પ્રભુપાદે એમને બાંગ્લાદેશ મોકલ્યા, 20 વર્ષ બાંગ્લાદેશ, 20 વર્ષ અહીંયા, ટોટલી. હવે તો નાવ હી, અને એમના મિત્ર પણ એવી રીતે જ આવેલા. પણ મિત્રના છોકરાઓ, કારણ કે મિત્ર માયાપુરમાં રહે છે, માયાપુરનું ગુરુકુલ તમે સેંકડો વિડીયો તમે યુટ્યુબ પર જોઈ શકો. ઓ માય ગોડ, અમેઝિંગ. એ છોકરાઓ રોજ જે રાત્રે 8 વાગે સુઈ જાય, સવારે 2 વાગે ઉઠી જાય છે, અને they get almost 6 hours time, before people starts their life, right? Before લોકો ઉઠવાનું ચાલુ કરે પહેલા. કે કેવું શું જીવન છે, કે કેટલા એને આગળના જન્મમાં કેટલી એને ભક્તિ કરી હશે. તો એવા મા બાપના ઘરે જન્મ મળ્યો કે એને આટલું બધું, જેને કહેવાય ને કે સપોર્ટ ગ્રોથ મળે છે. ઘણા બધા આપણે અહીંયા આગળ so many children are also there, right? So many નહીં, maybe few of them. પણ તમારા ઘરે પણ જે પણ બાળકો હશે તમારા બધા, રાઈટ, they are so fortunate, right? કારણ કે જેના પેરેન્ટ્સ કૃષ્ણ ભાવના મૂર્તમાં હોય એને તો કેટલો ફાયદો. નાનપણથી જ જોવે કે પિતા ઉઠે છે અને મંગલ આરતી કરે છે, નાનપણથી જ જોવે કે એના ઘરમાં ભોગ લગાવી રહ્યો છે, નાનપણથી જ જોવે કે એના ઘરમાં હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે. એટલે એ જે બેનિફિટ છે ને, એને એ સ્ટેજ સીધું આવી જાય, જે પિતાને કદાચ શ્રદ્ધાથી ચાલુ કરવું પડ્યું હોય, રાઈટ? કે શ્રદ્ધા પછી એની આગળના 2 સ્ટેપ હોય, સતામ કૃપા મહત સેવા, કાલે શોભાજીએ કીધું હતું એમ, અને પછી શ્રદ્ધા, અને પછી સાધુ સંગ, ભજન ક્રિયા. આઈ મીન ઇટ ટેક્સ ટાઈમ, રાઈટ? પિતાને કદાચ 50 વર્ષ નીકળી ગયા હોય સાધુ સંગ, જેને કહેવાય ગુરુ મહારાજની નિશ્રામાં આવતા, પણ બાળક જે છે વેરી અર્લી સ્ટેજ, બીકોઝ હી રિયલાઇઝ, કારણ કે આગલા જન્મમાં કરેલું છે. સો જ્યાં સુધી પણ પહોંચશું એ આપણો પરમેનન્ટ ગેન છે, શાશ્વત ગેન, એટર્નિટી, શાશ્વતતા સુધીનો. કાળ તો એની આગળ કાંઈ જ નથી, રાઈટ? જીવ ગોસ્વામી પાદ છે એ ક્રમ સંદર્ભમાં કહે છે, ત્રિભુવન વિભવ હેતવે અપ્ય અકુંઠ સ્મૃતિર અજિતાત્મ સુરાદિ ભીર વિમૃગ્યાત ન ચલતી ભગવત પદાર વિંદાલ લવ નિમિષાર્ધમ અપિયસ વૈષ્ણવાગ્રહ. ભગવાનના ચરણ કમળોની શોધ બ્રહ્માજી અને શિવજી જેવા મોટા મોટા મહાન દેવતાઓ, જેમને મહાદેવ કહેવાય, એ લોકો પણ એની શોધ કરી રહ્યા છે. ભગવાન શ્રી કૃષ્ણના ચરણોની શોધ કરી રહ્યા છે. કેન યુ ઇમેજિન? એમને તો પોતાનું હૃદય જે છે, પોતાનું જેને કહેવાય ને કે સમસ્ત અસ્તિત્વ એમને ભગવાનને અર્પણ કરી દીધું છે. આ બેકગ્રાઉન્ડમાંથી અવાજ આવે છે, કેન યુ પ્લીઝ મ્યુટ યોરસેલ્ફ? તો બ્રહ્માજી અને શિવજી જેવા મોટા મોટા દેવતાઓ પણ જેને કહેવાય ભગવાનના ચરણ શોધી રહ્યા છે, અને એમને તો એમને પોતાના પ્રાણ અને આત્મા તરીકે સ્વીકારેલા છે બ્રહ્માજી અને શિવજીએ, છતાંય એમના ચરણ શોધી રહ્યા છે. કેન યુ ઇમેજિન? અને ભગવાનનો જે શુદ્ધ ભક્ત હોય છે, રાઈટ, એ એના ચરણ કમલને કોઈ પણ અવસ્થામાં નથી ભૂલી શકતો, હંમેશા એના હૃદયમાં યાદ હોય. શીલા પ્રભુપાદનું એક બહુ જ પ્રખ્યાત સ્ટેટમેન્ટ છે, આઈ ડીડ નોટ ફોરગેટ કૃષ્ણ ઇવન અ સિંગલ મોમેન્ટ ઇન માય લાઈફ. હું મારા જીવનમાં એક ક્ષણ માટે પણ કૃષ્ણને ભૂલ્યો નથી. અને એક વખત આવી રીતે જ ભાગવતમ ક્લાસમાં એકવાર એ કહેતા હોય છે, પછી ભાગવતમ ક્લાસ પૂરો થાય છે અને પછી તરત જ there is so many management. એ વખતે પણ સેંકડો સેન્ટર હતા, કેન યુ ઇમેજિન? 108 સેન્ટર, અને કોઈ ફોન બોન કશું નહીં, ઈમેલ નહીં, બરાબર, બધું લેટર પર વ્યવહાર ચાલે, એટલે કેટલું બધું મેનેજમેન્ટ હોય. કેન યુ ઇમેજિન? એક માણસના ખભા ઉપર કેટલી જવાબદારી. આપણે અહીંયા આગળ એક નાનું એક આપણી ડિસિપ્લિનનું અહીંયા આગળ દાખલા તરીકે નામાનિષ્ઠા પ્રભુ કરે છે, 6.5 લાખ રજિસ્ટ્રેશનનું મેન્ટેનન્સ અત્યારે પણ કન્ટિન્યુઅસ ચાલુ ને ચાલુ. આપણને થાય શું ઉત્સાહ છે ભાઈ, ભક્તિમાં આગળ વધવાથી જે કેટલી પ્રસન્નતા અને ઉત્સાહ છે, એમને જોઈને જ આપણને પ્રેરણા મળે. રાઈટ? રાતના કદાચ ઘણી વાર તો 2-2:30 વાગે સૂતા હોય, કે ઇવન ના પણ સૂતા હોય એવું લાગે, સવારના અગેન રેડી, રાઈટ? અને સવારે આ સીધું જ પાછું બધું ચાલુ જ હોય, કઈનું કઈ બોમ્બાડી. તો આવી રીતે પ્રભુપાદને એક વખત એનીવે, હા, તો એવી રીતે આપણને એક લેંગ્વેજનું હોય તો પણ ઘણું બધું કોમ્યુનિકેશન્સ હોય, કોઈને પોતાના ક્લાસનું પણ ઘણું બધું કોમ્યુનિકેશન્સ લાગતું હોય, રાઈટ? પીપલ બીકમ ઓવરહેલ્મ, બટ વેન વી સી ધ ડિવોટી ઓફ કૃષ્ણ, જ્યારે ભગવાનના ભક્તને જોઈએ તો કેટલો દક્ષ છે, કેટલો ઉત્સાહથી, કેટલા પ્રેરણાથી, બધા જ કેટલા બધા. જય પતાકા સ્વામી ગુરુ મહારાજ. સો ઇવન અહીંયા આગળ હમણાં ચેન્નાઈ એમને લઈ ગયા હતા, તો પણ હી અટેન્ડેડ ફ્રોમ ICU,
ધ જીબીસી મિટિંગ. જીબીસી એટલે તમને ખબર જનરલ બોડી કમિશન, જે 30 લોકો જે છે આખા વિશ્વમાંથી એ ભેગા થઈને ઇસ્કોનનું બધું ડિસિઝન મેકિંગ ઓથોરિટી છે, રાઈટ. પ્રભુપાદે નક્કી કર્યું છે કોર્પોરેટ વેમાં થવું જોઈએ, રાઈટ. કોઈ એક વ્યક્તિથી નહીં, ડિસિઝન છે જોઈન્ટલી લેવા જોઈએ. એનીવે, કમિંગ બેક ટુ ધ પોઈન્ટ, તો પ્રભુપાદે કીધું કે ભાઈ આવું છે ને હું એક ક્ષણ માટે પણ કૃષ્ણને ભૂલ્યો નથી. અને જેવી ભાગવતમનો ક્લાસ પૂરો થયો તરત જ બધું જેને કહેવાય ને મેનેજમેન્ટની મીટિંગ ડિસ્કશન ઓલમોસ્ટ અવર્સ સુધી, કલાકો સુધી ચાલી. એટલે જેવી મીટિંગ પૂરી થઈ પછી એક એમાંનો જેને કહેવાય ને કે ભક્ત નહીં પણ ભક્ત બનવાનો પ્રયત્ન કરી રહ્યો હોય અને જે કાર્યોમાં સપોર્ટ કરતો એવો વ્યક્તિ આવે કે પ્રભુપાદ તમે તો કહેતા હતા કે તમે કૃષ્ણને એક ક્ષણ માટે પણ ભૂલ્યા નથી. હમણાં તો આટલા કલાકો સુધી મીટિંગ ચાલી હતી, તમે તો બધી મેનેજમેન્ટની જ વાત કર્યા ગયા, રાઈટ. અને એ બહુ ભાગ્યશાળી હતો, એને અનુભવ મળ્યો. પ્રભુપાદે કીધું મારી પાછળ મારી પીઠ પર કાન રાખ. ઓ માય ગોડ, હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ રામ રામ. ભગવાનના ભક્તો જે હોય છે એ બહુ જ એને કહેવાય ને કે ઈ નેવર ફોરગેટ્સ. એવી જ રીતે વૃંદાવનમાં મંદિર બની રહ્યું હતું ત્યારે પ્રભુપાદ અમેરિકાથી આવતા હોય છે. એટલે વૃંદાવનમાં જે અમેરિકન ભક્તને બધું મેનેજમેન્ટ સોંપ્યું હોય છે, ટેમ્પલ પ્રેસિડેન્ટ બનાવ્યા હોય છે. અત્યારે છે નહીં, એની પહેલાના ટેમ્પલ પ્રેસિડેન્ટ. એટલે એમને બનાવ્યા હોય છે કે ભાઈ આખું તમારે જોવાનું. એટલે એ તો પહેલા જ વૃંદાવન આવીને રહેલા અને પ્રભુપાદ બહુ ટાઈમ પછી વૃંદાવન આવી રહ્યા હતા. એટલે એમને ખૂબ ઉત્સાહ કે પ્રભુપાદ આવે ને તો એમની જોડે ભાગવતમ સાંભળશું, ચર્ચા કરશું, એમની જોડે જપ કરશું. અને દિલ્હી લેવા જાય છે, બરાબર. અને પછી જેવા આવે છે ફ્લાઇટમાંથી ઉતરે છે, પ્રણામ કરે છે અને પછી ગાડીમાં આવતા હોય છે. તો થ્રુ આઉટ જે દિલ્હીથી વૃંદાવનની યાત્રા છે, પ્રભુપાદ એક શબ્દ પણ નથી બોલતા, નોટ અ સિંગલ. એમને હશે કે ઘણું બધું મેનેજમેન્ટ હશે અથવા તો બહુ ટાઈમ પછી વૃંદાવન આવી રહ્યા છે, કૃષ્ણના વિચારોમાં વ્યસ્ત છે. પછી જેવા બહાર નીકળ્યા એટલે પહેલો પ્રશ્ન શું કર્યો એમને ખબર છે? સિમેન્ટ ક્યાં રાખી છે? સોમી. એટલે તો અચંબિત, ભગવાનના ભક્ત છે અને મારી જોડે કેવી વાત કરે છે, રાઈટ. મને બતાવો. કારણ કે એ વખતે સિમેન્ટ કંટ્રોલ હતી, જબરદસ્ત કંટ્રોલ. કંઈ પણ કન્સ્ટ્રક્શન કરવું હોય તો પરમિશન લેવી પડે, તમને એટલી થેલી કેટલા ટાઈમ પછી મળે. અને પ્રભુપાદ વોઝ વેરી એન્સિયસ, રાઈટ. મેં તમને પહેલા પણ ભાગવતમ ક્લાસમાં કીધું હતું કે લોસ એન્જલસના પ્રભુપાદ વોઝ નોટ ટુ કમ ટુ ઇન્ડિયા બેક, ભારત પાછા નતા આવવાના. પણ લોસ એન્જલસના શ્રી રાધા રૂક્ષ્મણી દ્વારકાધીશ એમને કીધું કે તું વૃંદાવનમાં જા, હું અહીંયા કરતા 100 ટાઈમ્સ ઓપ્યુલન્ટ વેમાં હું ત્યાં આગળ હાજર રહીશ, કૃષ્ણ બલરામ સ્વરૂપે. ધેન હી કેમ, રાઈટ. કૃષ્ણા ટોલ્ડ. તો આખું એમને મેનેજમેન્ટ એ જોયું કેવી રીતે બરાબર એને પ્રોટેક્શનમાં રાખી છે કે નહીં, સિક્યોરિટી છે કે નહીં, ગુમ ના થવી જોઈએ, રાઈટ. ચોરાઈ જતી હતી કારણ કે એ મળતી નથી, રાઈટ. જે વસ્તુ ના મળતી ઓબ્વિયસલી એની ચોરી થાય. હી વોઝ સો એન્ગ્રોસ્ડ ઇન ઇટ, રાઈટ. બીકોઝ એમના માટે કૃષ્ણનું એક કામ છે એટલું બધું જબરજસ્ત મહત્વનું છે, રાઈટ. એટલે આપણને લાગે કે બહારની રીતે કે આટલું બધું આમાં કામમાં બીજી છે, પણ જેવી રીતે દાખલો આપ્યો એમ, હી વોઝ નેવર ફોરગેટફુલ, નેવર એવર ફોરગેટફુલ ઓફ કૃષ્ણ, રાઈટ. એટલે શુદ્ધ ભક્ત ભગવાનના ચરણ કમલને કદી નથી ભૂલતો, કારણ કે એનો જે રજસ અને તમસ છે એ નાશ થઈ ગયો છે. અને શુદ્ધ સત્વમાં એટલો બધો પ્રસન્ન હોય છે. જેમ જેમ રજોગુણ તમોગુણ ઓછો થતો જાય, આપણી સાચી પ્રસન્નતા વધતી જાય, રાઈટ. રિયલ ટ્રુ હેપીનેસ, જેને કહેવાય કે જે કદી એ નાશ ન પામે, હંમેશા અંદર આપણને પેલું જેમ કહેવાય. અને આપણને બધાને ટીંજ મળે. વી આર નોટ કે ભાઈ આપણને પરમનન્ટ. એઝ વી પ્રોગ્રેસ આપણું એ ટીંજ જે છે વધતું જાય, રાઈટ. ઢગલો વધતો જાય અને આપણને અનુભવ થાય ખરેખર. તો એ લોકો જે છે ભગવાનના ચરણ કમલને થોડીક માટે પણ, ક્ષણ માટે પણ છોડતા નથી. અને એના સામે સોદો કરવામાં આવે, પ્રભુપાદ કહે છે કે 3 ભુવનો એટલે 14 લોકોનો સોદો કરવામાં આવે ને તો પણ એ તૈયાર ના હોય કે હું ભગવાનના ચરણ કમલને ભક્તિને ના છોડું, રાઈટ. તમે મને કાંઈ પણ દઈ દો, આઈ ડોન્ટ વોન્ટ ટુ ડીલ, રાઈટ. દાખલા તરીકે સવારના પોરમાં ઉઠવાનું હોય, મંગલ આરતી કરવાનું હોય, જપ કરવાનું હોય, ખરેખર એમાં જ્યારે જેમ જેમ ટેસ્ટ આવતો જાય એના સામે તમે કરોડો રૂપિયા આપો ને તો બી એ તમે મારી પાસે બીજું કાંઈ ના કરાવશો, રાઈટ. આઈ એમ જસ્ટ ફોર ઇટ, રાઈટ. ભાગવતમનો ક્લાસ હોય, ઇટ હેઝ ટુ બી. મને તમે કાંઈ પણ બીજું કાંઈ કરાવો, નો, આઈ વોન્ટ ટુ ડુ ધીસ, રાઈટ. એની સામે આખા બ્રહ્માંડનું શાસન અને બધા જ ઐશ્વર્યો મળે તો પણ એ છોડવા તૈયાર નથી, કારણ કે એટલો આનંદ હોય છે ને, સો પ્રસિદ્ધથી, રાઈટ. અને હૃદયમાં સંપૂર્ણ ભૌતિક ઈચ્છાઓનો વિનાશ થાય ત્યારે શુદ્ધ સત્વમાં આપણે ગોઠવાઈએ અને ભગવાનનો સાક્ષાત અનુભવ થઈ શકે.
સારાર્થ દર્શનીમાં વિશ્વનાથ ચક્રવર્તી ઠાકુર મહારાજ જે છે એ કહે છે કે આદિ એટલે શું? કામ, લોભ, આદિ એટલે એમાં ક્રોધ આવી ગયો, મોહ આવી ગયો, ધૂણા હોય કોઈના પ્રત્યે. જો કોઈના પ્રત્યે ધૂણા હોય ને તો પણ પ્રસન્નતા ના રહે, રાઈટ? કંઈ પણ તમારા મનમાં અસંતોષ હોય કે આ વ્યક્તિ આ યોગ્ય રીતે નથી કરી રહ્યો, રાઈટ? અને યુ ફીલ કે ઇટ ઇઝ નોટ પાર્ડનેબલ, આ ક્ષમા યોગ્ય નથી. જો એવું મનમાં આવ્યું કોઈનું પણ કાર્ય, તો તમે સારી રીતે એક ધ્યાનથી જપ ન કરી શકો, રાઈટ? ભગવાનના ભક્તો છે, આપણે ગઈકાલની પરમ દિવસે પણ વાત થઈ હતી, ક્ષમા એકદમ એમનામાં સ્થિત હોય છે, ગમે તે કંઈ કરે, ઓકે ફાઇન, રાઈટ? અમે તમને ઉદાહરણ પણ આપ્યા હતા 3-4, રાઈટ? એવા દાખલા શ્રીલા હરિદાસ ઠાકુર, એમને 22 બજારોમાં ચાબુક વીજવામાં આવી હતી. એમને બોલાવવામાં આવ્યા, જે કાજી હતા ત્યાંના, એકચ્યુઅલી બંગાળ આખું નવાબના શાસનના હેઠળ હતું, એટલે એમને બોલાવ્યા કે તું તો મુસલમાન છે ભાઈ, સમજ તો ખરા કે ખેર તો કર. અમે બધા મુસ્લિમ શાસકો મુસ્લિમ ધર્મ ફેલાવવા માટે પ્રયત્ન કરીએ છીએ, અને તું મુસ્લિમ થઈને આ શું હરે કૃષ્ણ કર્યા કરે છે? તું બંધ કરી દે, કે આ તો અમારી ક્રેડિટની વિરુદ્ધ છે. પાવરમાં જે હોય, સત્તામાં જે હોય, એનો ધર્મ જનરલી વિકાસવામાં એને બહુ રસ હોય ને, રાઈટ? મુસ્લિમ ધર્મ અમે ફેલાવી રહ્યા છીએ. ઇવન રૂપ ગોસ્વામી ને સનાતન ગોસ્વામી તમને ખબર હશે, બરાબર? એમને કન્વર્ટ કરી નાખ્યા હતા, રાઈટ? દે ટુક ધ નેમ્સ. સો મુસ્લિમ નામ, કારણ કે એમની જ્ઞાતિમાંથી પણ બહાર કાઢી નાખ્યા. સારસ્વત બ્રાહ્મણ હતા, એમને પણ કાઢી મૂક્યા કે તમે નવાબની નોકરી કરો છો તો યુ આર આઉટ, બરાબર? એટલા બધા જ્ઞાની, એટલા બધા હોશિયાર હતા. એક મુખ્યમંત્રી હતા સનાતન ગોસ્વામી, અને રૂપ ગોસ્વામી શું હતા? એ ફાઇનાન્સ મિનિસ્ટર હતા, રાઈટ? તો એમને પણ કાઢી મૂક્યા હતા. તો હરિદાસ ઠાકુર હરે કૃષ્ણ કરે તો કે તમે માનો નહીં તો કે તમે આજે તમને બહુ જ ખરાબ સજા કરીશું. હરિદાસ ઠાકુર ત્યારે પણ એકદમ આનંદથી કે એ તો શક્ય જ નથી, ડીલ કરવા જ તૈયાર નથી. તમે ચાહે કાંઈ પણ કરી લો, આ જીભ ઉપરથી હવે તો નામ છૂટે નહીં. અને પછી એમને 22 બજારોમાં ચાબુક મારવાની સજા આપવામાં આવે છે. અને કેટલા હસ્ત સુપ્રસિદ્ધ હતી, આનંદ સાથે હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે, સટા હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે, સટા. એટલું બધું એમને, મતલબ ઓલમોસ્ટ બેભાન, અને છતાંય બેભાન અવસ્થામાં પણ પેલા જે મારવા વાળા પણ અચંબિત કે હજી એના હોઠ ફફડી રહ્યા છે, રાઈટ? કોઈ સુધ બુધ નથી. ચૈતન્ય મહાપ્રભુ એમને બતાવે છે પછી કે અહીંયા આગળ જો કે અહીંયા આગળ મારે પાછળ સોલ પડ્યા છે ને, હરિદાસ ને કહે છે કે તારી ઉપર હું સુઈ ગયેલો હતો, રાઈટ? તું કેમ કઈ કરતો નથી? હરિદાસ કે ના, આઈ કેન નોટ. હું એમને શું, મારે કઈ કરવું જ નથી, નહીં તો યુ આર સો પાવરફુલ, રાઈટ? 192 મારા રોજની અને 3 લાખ જપ, એ ધારત તો આમ ચપટીમાં કરી શકે, રાઈટ? બટ હી ડીડ નોટ. ક્ષમા કરી દીધી છે. એટલે મોટા ભાગે ભક્તો ક્ષમા કરતા હોય છે, ભગવાન કરતા વધારે સહનશીલ હોય છે. જો ક્ષમા ના કરે તો ભક્તિમાં આગળ નથી વધી શકે, એવું આપણે કહી શકીએ. એવું એટલું બધું સ્ટ્રોંગ સ્ટેટમેન્ટ છે, રાઈટ? એટલે એવું કોઈ જ કામ નથી હોતું કે જે પાર્ડનેબલ નથી હોતું, ક્ષમાજન્ય નથી હોતું. અને એ કરીએ તો આપણે સારી રીતે ભગવાનનું ભજન કરી શકીએ. એટલે એ જે ધૃણા છે એનો પણ નાશ પામે છે. કોઈના પ્રત્યે, કોઈના કાર્ય પ્રત્યે, કોઈના વાણી પ્રત્યે પણ ધૃણા હોય એ પણ રજસ, તમ, આદિ એ બધું નાશ પામે છે, અને તરત પ્રસન્નતા થાય, રાઈટ? તરત જ પ્રસન્નતા થાય, અને મનમાં વિકાર ઉત્પન્ન થાય નહીં. આ રુચિની અવસ્થા છે. ભૌતિક ભોગો પ્રત્યેનું આકર્ષણ પણ નથી હોતું, રાઈટ? ગ્રેજ્યુઅલી ઇટ ડિમિનિશિસ, રાઈટ? સ્લોલી, અને ધેન ઇટ બીકમ્સ ટુ સચ અ લેવલ કે એબ્સોલ્યુટલી નોટ રિક્વાયર્ડ, બરાબર? જરૂર નથી. શ્રવણ અને કીર્તનમાં અત્યંત રુચિ, સાંભળવાનું આઈ એમ ફર્સ્ટ, હું પહેલો, રાઈટ? સૂત ગોસ્વામી જ્યારે ભાગવતમ સાંભળવા માટે જાય છે, પરીક્ષિત મહારાજને સુખદેવજી કહેવાની શરૂઆત કરે છે સૌથી આગળ, અને સુખદેવ ગોસ્વામીને પણ ખબર છે કે આ જે છે સૂત ગોસ્વામી એ માધ્યમ બનવાના છે, નૈમિષારણ્યના ઋષિને પહોંચાડવાના છે, અને ત્યાંથી કળિયુગમાં કરોડો વર્ષો સુધી ભાગવતમ પહોંચવાનું છે, રાઈટ? આપણે બધા જેવી રીતે અત્યારે બેઠા છીએ. સુખદેવ ગોસ્વામી તો ત્રિકાળ જ્ઞાની ને, એમને ખબર હતી કે આટલા વર્ષો પછી આપણે બધા બેસીને આ સૂત ગોસ્વામીના શબ્દો જે છે એના વિશે ચર્ચા કરવાના છે, રાઈટ? એટલે એમને સૂત ગોસ્વામીને પહેલા બેસાડ્યા હતા. એટલે શ્રવણમ ને કીર્તનમાં અત્યંત રુચિ થાય. અધરવાઇઝ શું થાય કે દાખલા તરીકે તમે વિચારો કે પેલા 2 તીર ભોંકાયેલા હોય
અને પછી તમને કહે કે આ ઉપમા બહુ સારો છે, જરા ટેસ્ટ કરો ને, રાઈટ, બહુ સરસ બન્યો છે, અથવા તો તમને ભાવતી કોઈ વાનગી કે ભાઈ હલવા પ્રસાદ બહુ સરસ બન્યો છે, ચેક કરો ના, પણ અંદર એટલા બધા તીર વાગેલા હોય કેમ ચેક થાય, રાઈટ? એટલે કામ અને લોભ જે છે એ તીક્ષ્ણ તીર છે. જેવી રીતે તીર વીંધી દે છે ને એવી રીતે આપણા મનને અસંતુષ્ટ કરી દે છે. ધીમે ધીમે જેમ કીર્તન કરતા જઈએ એમ વાસ્તવિક સુખ પ્રાપ્ત થતું જાય છે. આજ બહુ જ મહત્વની વાત છે. રુચિ પછીનું સ્ટેજ છે આસક્તિ. રુચિનું જે સ્ટેજ છે એમાં હજી પણ જેને કહી શકાય કે રજો તમો અને જે આ કામ લોભ એની અસર હોય છે. પણ જેવું આસક્તિનું સ્ટેજ આવે છે ત્યારે ભક્તિ એક વ્યસન જેવું થઈ જાય છે. કેટલા જોરદાર શબ્દો છે, તમે સાંભળો, વ્યસન જેવું. તમે ન કરો તો તમને જેને એવું કહેવાય ને કે પેલી નાળીઓ તૂટતી હોય એવું લાગે. ગઈકાલે જ આઈ ડોન્ટ નો અહીંયા આગળ છે કે નહીં, ભક્ત જોડે મળવાનું થયું, તો કે જે દિવસે એમ થાય કે મારા ટાઈમ પર 16 માળા નથી થઈ તો પછી તો આમ એટલું બધું અનઇઝીનેસ લાગે ને. કોઈ દિવસ ભાગવતમ ની ચર્ચા નથી કરી તો અનઇઝીનેસ લાગે, એટલે વ્યસન જેવું થઈ જાય. દેટ ઇઝ ધ સ્ટેજ ઓફ આસક્તિ, રાઈટ? આસક્તિ આવે આપણે એમાં, નહીં કે 100% આવે, પણ શરૂઆત થાય કે આમાં આસક્તિ, પછી આમાં આસક્તિ, પછી ઓવરઓલ એઝ અ ભક્તિ એઝ અ પ્રોસેસ આસક્તિ થાય, રાઈટ? તાત્પર્યમાં પ્રભુપાદ કહે છે કે જ્યારે ભક્તિ શુદ્ધ ભક્તિમાં નિશ્ચિત થાય છે ત્યારે આધ્યાત્મિક આનંદ હરે કૃષ્ણ એમાં પૂર્ણ રૂપે સંતોષ મળે છે. અને હરે કૃષ્ણ, પ્લીઝ મ્યુટ યોરસેલ્ફ. બ્રહ્મભૂત અથવા આત્માનંદી સ્થિતિ જે છે એની અનુભૂતિ થાય છે. એમાં કોઈ મૂર્ખ જેવી નિષ્ક્રિયતા નથી. લોકો એમ કે ભક્તિ કરે તો બેસી, ના, ભક્ત ઉલટો વધારે સક્રિય હોય છે. આપણે પહેલા પણ વાત થઈ છે. ઈ સો એક્ટિવ, રાઈટ? આપણને લાગે કે ઓહો કેટલું એનામાં જેને કહેવાય કે દક્ષતા છે, રાઈટ? એમને સામાન્ય અજ્ઞાન અવસ્થા જેવી એનામાં આળસ કે નિંદ્રા કે એવું બધું હોતું નથી. અને આ જે સક્રિયતા જે છે એ જેને કહેવાય ને કે બિલકુલ દૂષિત નથી હોતી. આપણી સક્રિયતા હોય તો એમાં ઘણી બધી દૂષિત હોય, બરાબર? દાખલા તરીકે કામ, ઈચ્છા, લોભ, નિષ્ક્રિયતા, મૂર્ખતા, નિંદ્રા, આ બધું અંદર હોય. પણ ભક્તિમય સેવા જે છે એ આ બધાથી એકદમ મુક્ત હોય છે. અને પ્રભુપાદ વાત કરે છે વાસુદેવ પદ. વાસુદેવ પદ શું છે? વાસુદેવ પદ એટલે શુદ્ધ સત્વ, ધ પ્યોર ગુડનેસ, રાઈટ? પ્યોર ગુડનેસ વિધાઉટ પેશન એન્ડ ઇગ્નોરન્સ. એટલે રજસ અને તમસના ટચ વગરનું શુદ્ધિ. અને એમાં જે આનંદ હોય છે, ઓ માય ગોડ! ઘણા બધા ભક્તોને જોયા છે. એક ભક્ત છે ભક્તિ તીર્થ મહારાજ, એમનો વિડીયો આઈ થિંક યુટ્યુબ પર હશે છે. એમને બોન કેન્સર થયું હોય છે. ભગવાનના ભક્તને પણ થાય એવું કઈ નહીં. ઘણા બધા શિષ્યોના પણ કર્મ લીધેલા હોય, વોટ્સએવર, રાઈટ? તો બોન કેન્સર થયેલું હોય છે. એમનો જે લાસ્ટ છેલ્લા દિવસો હોય છે ત્યારનું એમનું કીર્તન યુટ્યુબ પર છે. હરે કૃષ્ણ, એમની આંખમાંથી આંસુ ચાલ્યા જાય. કૃષ્ણ કૃષ્ણ હરે હરે, હરે રામ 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 હરે. કેન્સરનું દુઃખ હતું કે મરવાનું છે એનું દુઃખ છે? ના. એમને એમના ગુરુભાઈ મળે છે ત્યારે કહે છે કે આઈ ડોન્ટ વોન્ટ ટુ એક્સચેન્જ ધીસ જોય એટ કોસ્ટ ઓફ એનીથિંગ, રાઈટ? કોઈ એમ કે મારું કેન્સર વાપસ લઈ લઉં, નો. એટલો બધો આનંદ છે, એટલું બધું એને કહેવાય ને કે સંતુષ્ટથી, એટલી બધી પ્રસન્નતા છે, સાચી પ્રસન્નતા. એક એક શબ્દ એનું કીર્તન કરે, હરે કૃષ્ણ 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 હરે હરે, અને આંખમાંથી આંસુ ચાલ્યા જાય છે. પીપલ વુડ નોટ ઇમેજિન કે અને નોન સ્ટોપ કન્ટિન્યુઅસ. એના હોસ્પિટલમાં જે નર્સિસ, ડોક્ટર્સ, દે આર જસ્ટ અમેઝડ કે આ માણસના શરીરમાં આટલું બધું રોગ છે અને હાઉ હી કેન ડુ ધીસ. અને એટલી જ ભાવની માત્રા. એટલે તમે વિચારો, પ્રભુપાદના ભક્તો પણ સો એન્ગ્રોસ. આપણે દાખલા આગળ બીજા પણ લીધેલા છે, પણ there are so many examples, right?
એને એને એ કે મને કોઈ પણ રીતે આને હું એક્સચેન્જ ના કરી શકું, રાઈટ? ચાહે મને તમે ગમે તે આપી દો, ત્રણેય ભુવનોનું સુખ આપી દો, તો આઈ એમ નોટ ગોઈંગ ટુ એક્સચેન્જ ઇટ. બીજું પ્રભુપાદ અહીંયા આગળ પોઈન્ટ કહે છે કે અભક્ત હોય ને એ ગમે તેટલો ભણેલો હોય ને તો પણ હંમેશા હાનિ કરવા વાળો હોય છે. Prabhupada used to tell, whoever is not Krishna Bhakti is a rascal. એમના અમુક સ્ટેટમેન્ટ એટલા સ્ટ્રોંગ ને આપણને આમ એમ લાગે કે બટ યુ યુઝ ટુ ટેલ સો. વાય યુઝ ટુ ટેલ સો? આજે આટલા વર્ષો પછી પણ જયારે હું સાંભળીશ, આપણે સાંભળીશું, ત્યારે આપણને એમ થાય કે ઓહો કેટલું ઇમ્પોર્ટન્ટ છે, હે, કૃષ્ણ ભક્તિ કેટલી ઇમ્પોર્ટન્ટ છે. Whoever is not a Krishna Bhakti is a rascal, right? એ ગમે તેટલો હોશિયાર હોય, ભણેલો હોય, ગમે તેટલું બીજી બાબતોમાં દક્ષ હોય, કેપેબલ હોય, but still because he has forgot the real purpose of life, જે જીવનનો સાચો મતલબ ભૂલી ગયો છે, મતલબ એ રાસ્કલ છે. You used to tell so. અને ભક્ત જે છે ભલે ગમે તેટલી એનામાં ખામીઓ હોય, એ મહેનત કરી રહ્યો છે, એને ખબર છે કે કૃષ્ણની ભક્તિ જ સર્વશ્રેષ્ઠ છે, then he is best. ભલે ગમે તેટલી એનામાં ખામી દૂર થશે, રાઈટ? That Krishna has also said, અપિચિત્સુ દુરાચારો ભજતે મામ અનન્ય પાક સાધુ રેવસ મંતવ્ય સમ્યક વ્યવસ્થિતો હિસર. કીધું છે ને, ગમે તેટલો દુરાચાર, ઇટ વિલ ઇમ્પ્રુવ. પ્રોસેસમાં છે ને ભાઈ, એની પ્રોસેસ ચાલી રહી છે, એનું ક્લિનિંગ બરાબર કૃષ્ણએ કોન્ટ્રાક્ટ લીધો છે, તબાક, અને ઓટોમેટિકલી એને સુખ મળશે. આપણે જોયું છે ને, યાત્રામાં પણ જતા હોઈએ છીએ, હા, તમે જુઓ કે એકદમ બે જોડી કપડામાં જીવતા હોય પણ શું સુખ હોય એનામાં, એના માઇન્ડમાં શું ક્લેરિટી હોય, રાઈટ? તો બહારથી ભક્ત એની ભક્તિ પ્રદર્શિત ના કરે, પણ ભક્તમાં ઈશ્વરના ગુણો, ભગવાન શ્રી કૃષ્ણના ગુણો હંમેશા મળતા હોય છે. માત્ર જ ખાલી ભિન્ન હોય, પણ ગુણો જે છે, ક્વોલિટી, એ હંમેશા સમાન હોય છે. સો વિથ ધેટ we'll conclude today. So બધાને વિનંતી છે, આજે રવિવાર છે, do utilize this time, do as much as possible ભગવાનનું જપ અને ભાગવતમનું વાંચન જરૂર કરજો, અને આ સાચી પ્રસન્નતા છે એને મેળવવાનો આપણે બધા સાથે પ્રયત્ન કરીએ. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુ પતિતાનામ પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. કોટી વૈષ્ણવવૃંદ કી જય. પ્રભુપાદ કી જય. જય.